हेलो फ्रेंड्स, सर्वोत्तम फूड लेब में आपનું સ્વાગત છે। તો આજે આપણે શીખીશું ચણાના લોટના લાડુ બનાવવાની રીત। તો ચાલો રેસિપી શરૂ કરીએ। હેલો ફ્રેન્ડ્સ, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઈક કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। સૌપ્રથમ 500 ગ્રામ ચણાનો કરકરો લોટ લઈશું। તેમાં 3 થી 4 ચમચી તેલ ઉમેરીશું। હવે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું અને મોણ આપી દઈશું। હવે થોડું થોડું હુંફાળું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું। લોટ આપણે કઠણ રાખીશું। તો આપણો લોટ એકદમ રેડી છે। હવે લોટના મુઠિયા બનાવી લઈશું। તો આ રીતે આંગળીની મદદથી ખાડા પાડીને મુઠિયા તૈયાર કરીશું, જેથી મુઠિયા સારી રીતે તળાઈ જાય અને શેકાઈ પણ જાય। તેલ ગરમ થઈ ગયું છે। મુઠિયાને તેલમાં એડ કરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। મુઠિયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું। હવે મુઠિયા તળાઈને એકદમ રેડી છે, તો તેલમાંથી બહાર કાઢી લઈશું। મુઠિયાને થાળીમાં ઠરવા માટે રાખી દઈશું। તો મુઠિયા ઠંડા થઈ ગયા છે, તેના નાના નાના ટુકડા કરી લઈશું। આ ટુકડાને મિક્સચર જારમાં એડ કરીશું અને પીસી લઈશું। તો આ રીતનું દરદરું ચૂરમું રેડી છે। હવે એક વાટકીમાં 2 ચમચી પાણી છે, તેમાં થોડો ફૂડ કલર એડ કરીશું અને મિક્સ કરી લઈશું। હવે એક લોખંડની કડાઈમાં 1 વાટકી પાણી નાખીશું। તેમાં 300 ગ્રામ ખાંડ ઉમેરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। ખાંડને સારી રીતે ઓગાળી લઈશું અને સતત તવેથાની મદદથી હલાવતા રહીશું। હવે તમે જોઈ શકો છો થોડા બબલ્સ આવવા લાગ્યા છે, તો હજી 2 થી 3 મિનિટ સુધી હલાવીશું। હવે થોડી ચાસણી એક ડીશમાં લઈશું। તો તમે જોઈ શકો છો ચાસણીમાં એક તાર આવી ગયો છે। તો આપણી ચાસણી એકદમ રેડી છે। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। ચાસણીમાં ફૂડ કલર વાળું પાણી નાખીશું અને મિક્સ કરી લઈશું। હવે ચાસણીમાં ચૂરમું એડ કરી દઈશું। સારી રીતે ચૂરમાને મિક્સ કરી લઈશું। હવે 3 થી 4 નંગ ઇલાયચીનો પાવડર નાખીશું। સારી રીતે ચૂરમાને હલાવી લઈશું। ત્યારબાદ 3 થી 4 ચમચી ઘી એડ કરીશું। બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું। ત્યારબાદ આ રીતે સરસ ગોળ લાડુ બનાવી લઈશું। તો આપણા ચણાના લોટના લાડુ એકદમ રેડી છે। તો તમે આ રેસિપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને આવી નવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।